બનાસકાંઠા જિલ્લામાં આવેલી નર્મદા કેનાલમાં માતાએ બાળક સાથે ઝંપલાવ્યું હતું. તપાસ કરતાં તેમનું પિયર જાડા અને સાસરી ઓગડવાડા કાંકરેજના વતની હોવાનું જાણવા મળ્યું હતું. તારીખ 11મી મેના રોજ બાળક અને માતાએ નર્મદા કેનાલમાં ઝંપલાવ્યું હતું. 12મી તારીખે બાળકનો મૃતદેહ મળ્યો હતો, પરંતુ માતાનો મૃતદેહ લાંબી શોધખોળ બાદ વામી ખાતે આવેલા સાયફનમાંથી મળી આવ્યો હતો. આ બનાવમાં મરનાર મહિલાનું નામ કેશરીબેન મીરખાનભાઈ વાદી જાણવા મળ્યું છે. તેમની ઉંમર આશરે 30 વર્ષ હોવાનું જાણવા મળ્યું છે. મહિલા 2 બાળકોના માતા હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે થરાદ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી, પરંતુ 1 કલાક જેટલો સમય વીતી જવા છતાં પોલીસ નહીં આવતા આખરે મામલતદાર કચેરી થરાદ ખાતે જાણ કરવામાં આવી હતી. 2 બાળકની માતાએ શા માટે કેનાલમાં ઝંપલાવ્યું તેનું કારણ હજી સુધી જાણવા મળ્યું નથી. આપણું ગુજરાત ન્યૂઝ બનાસકાંઠા. તો વોટ્સએપ, ટ્વિટર, ફેસબુક, ઇન્સ્ટા જહાં ભી આપકા અકાઉન્ટ હૈ, ઇસે શેર બટન કે દ્વારા વહાં પર શેર કરે.